પણ ગુજરાતી લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને રજૂ કરું કે રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે દડદડતી ધરતી ફોજો ફરતી વિનાશ કરતી તે જગડે મળતો હાકે ધરતી ધ્રુવે અને ધ્રુવ ભાગે દડદોઈ લડે મેં દાને મરવા અવસર વરવા આજ મર્દ કસુંબલ રંગ ચડે આજ મર્દ કસુંબલ રંગ ચડે આજ મર્દ કસુંબલ રંગ ચડે આવું ગામડું કામ દુશ્મનોની છાતી ફાડી નાખી બંધાણી બાપુની હુકમના બારની ડેલી અને ડેલીની દોઢીમાં ડાયરો જામ્યો હોય બે ત્રણ બંધાણીઓ ઘરની અંદર ગોટાઈ મિશ્રી માળવીનો અફીણનો કસંબો કરસક ગોટાક ગોટે છે હેતુ મિત્રો પણ્યા સમજે સામસામાં કહુંબાની અંજળીઓ પાય છે પણ આ કહુંબો કેવો કે રાજાના ઘરની રાબ હોય પારેડ ભેંસનું દૂધ હોય જૂના ચાપડાનો ચુવાણ હોય ધૂગલ તેલ હોય ગુગળાના ઘરમાં દૂધપાક હોય આવો રેડિયો કહુંબો બાપ પીતો બેટાને ચડે બેટો પીતો બાપને ચડે બે ભણી કેતા લોકો યાના કોડામાંથી નાખે તો ભાંગીને ભૂકો થાય જેમાંથી કહુંબાનો એક હાથ ટીપું કોઈ ગરીબ ખેડૂતના ખોખલા ગાડામાંથી પડે આહા એ તો વાત હું કર્યું ખોખલું ગાડું વગર પડે ફડકડ કરતું વહેતું થાય અને વરસાદના મિરસના ટીપા ધરતી માથે પડે કે સાડુ ચાટમ મેઘ મલારમ બડી બોલે હારમ જલ ધારમ દાદુર દકારમ યુપકારમ તળિયા તારમ વિસ્તારમ જે લઈ સવારમ હરી ગોકુળ આવો તારી તમે ગોકુળ આવો તારી આવા વરસાદના મિરસના ટીપા ધરતી માથે પડે ની ગાડું ધોવાય ની કહુંબાનું ટીપું ધોવાતું એમ કહેવાય છે કે ગટરમાં જાય ને ગટરમાં રહેતો ઉંડેડો કહુંબાનું ટીપું પી જાય તો માંડે આજનું રાતી કરવા ધનનો દીકરો વાયુ ચડાવી મોછું મોડીને પટમાં આવીને પડકારો કરે કે ભૈયા તમારી માના હિંદરાઓ ફાટીને બહુ ધોવાઈ ગયા આ કહુંબાની તાકાત છે અને ત્યારે તો એ જળચંદ મેઘાણી પોતાની કલમે લખતો હોય કે મારી જનનીના ભૈયામાં બોઢંતા પીધો કસુંબીનો રંગ માના બોલા ધારાએ કાનો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ અને આવા જ કસુંબીના રંગને સાર્થક